નાખવું પડે. જેવો આકાર હોય ને એવી એની બને. આમ તો આ હોય ને એ કારણ ન નખાય તો ઢગલો થઈ તો આમાં પતી જાય ધીરે ધીરે. હું નાખું ને એમ કરી સેજ જાડો હોય ને ભૂકો તો મસ્ત એ મેં કાર મૂકી દે જરા. હા એમ હા તમે નીચે રાખો છો પાછું. ગોળ ચુંબક હોય આ નળાકાર હોય તમારે જોવાનું બધામાં અને આને દૂર રાખો નકર લોખંડનો ભૂકો બધો વેસ્ટ થાય એમાં બધું ઘૂસી જશે બધા ચોટી જાય તમારે ક્યાંય કામમાં નહીં આવે. આ લઈ લે આની સાથે આ ચોર ચોરતું બધું આમાંથી ઉખાડી લે. ઓલા લોકો માટે પ્રયોગ માટે કાંઈ નહીં વધે. સરસ ગોળમાં તો બહુ મસ્ત થાય છે. બધો ભેગો થઈ જાય. એની અંદર મૂકશું તો પાછું અંદર